જય ગિરનારી મિત્રો મિત્રો અત્યારે તમને ખ્યાલ જ હશે કે શરદ ઋતુની શરૂઆત છે બરાબર। મતલબ કે ભાદરવો મહિનો અને આસો મહિનો, આ બે મહિના દરમિયાન લોકોને ખાસ કરીને પિત્તના પ્રકોપના હિસાબે તાવ, શરદી અને ઉધરસ આ પ્રશ્ન બહુ થાય છે। તો ઘણા લોકોને એવો પ્રશ્ન હતો કે ઉધરસ ઉપરનો એક બેસ્ટ પ્રયોગ આપો કે જેને ઘણા લોકોને કફ નીકળતો ન હોય અને ખોટી ઉધરસ થઈ જાય બરાબર, અથવા તો કફના હિસાબે ઉધરસ આવતી હોય તો એના ઉપર એક જબરજસ્ત રિઝલ્ટ આપે એવો એક પ્રયોગ બતાવવા જઈ રહ્યો છું। હાવ સામાન્ય પ્રયોગ છે અને દરેક વસ્તુ દરેક જગ્યાએ મળી જશે। નાનામાં નાના સિટીમાં પણ તમને ગાંધીની દુકાને આ વસ્તુ મળી જશે અને ન જેવી કિંમતે બરાબર। આ પ્રયોગ જરૂર મિત્રો તમે ઘરે બનાવજો અને આ પ્રયોગથી ઉધરસમાં 100% તમને સફળતા મળશે। સારું, પહેલા આપણે એમાં કઈ કઈ વસ્તુની જરૂર પડશે એ તમને સામાન્ય માહિતી આપી દઉં છું। મિત્રો પહેલી વસ્તુ જે લેવાની છે એ છે હરડેની છાલ બરાબર। હરડેની છાલ તમારે 25 ગ્રામ લેવાનું। હરડેનું ફળ આખે આખું ઘરે લઈ આવવાનું, એની ઉપરની છાલ કાઢી લેવાની, ઠળિયો ફેંકી દેવાનો છે। છાલ 25 ગ્રામ થવી જોઈએ બરાબર, પાવડર ત્યાંથી લેતા નહીં બરાબર, આપણે ઓરિજિનલ બનાવવી છે એટલા માટે કહું છું। પછી છે બહેડા, મેં છાલ એટલા માટે જ બધામાં લખ્યું છું બહેડાની છાલ। બહેડાનું પણ ફળ લઈ આવવાનું, ઉપરની છાલ કાઢી લેવાની, ઠળિયો ફેંકી દેવાનો। એ જે છાલ છે એનું વજન 25 ગ્રામ આપણે કરવાનું છે બરાબર। પછી છે સૂંઠ, સૂંઠ પણ ત્યાંથી આખી લઈ લેવાની, પાવડર લેવાનો નથી બરાબર। સૂંઠનો પાવડર ઘરે બનાવી 25 ગ્રામ પાવડર લે। નાગરમોથા બરાબર, એ નાનું નાનું ફળ આવશે, હું અહીંયા ફોટો મૂકી દઉં છું। નાગરમોથા આપણે દેશી ભાષામાં એને છૈયા કહીએ, ખેતરમાં છૈયા થાય ને નેત તરીકે, એ છૈયાની અંદર જે ગાંઠ હોય ને એને નાગરમોથા કહેવાય અથવા નાગરમોથ કહેવાય। એ નાગરમોથા છે એ પણ આખું લઈ આવજો, એનો પાવડર ઘરે બનાવી લેજો 25 ગ્રામ। આ બધી માત્રા સરખી છે બરાબર, સરખી માત્રામાં તમારે વ્યવસ્થિત એને મિશ્રણ કરવાનું છે। મિત્રો એક ખાસ મારી વિનંતી છે, તમને દર વખતે કહું જ છું મિત્રો, એક ખાસ વિનંતી એ છે, વિડીયો સારો લાગે તો એક લાઈક આપજો, ચેનલમાં નવા હોય તો નીચે તો લાલ કલરનું બટન છે સબસ્ક્રાઇબ, એ દબાવી દો। તમને હું અનુભવસિદ્ધ પ્રયોગ આપવાનો જ છું, આવા અલગ અલગ અનુભવસિદ્ધ પ્રયોગ હું તમને આપીશ। સારું, હવે આગળ વધીએ। હવે આ ચારે ચાર વસ્તુનું તમે મિશ્રણ વ્યવસ્થિત કરી લીધું, બધું ભેગું, બધું સમ છે 25 ગ્રામ રેડી। હવે તમારે મધ લેવાનું છે, એ મિશ્રણમાં જરૂર હોય ને એટલું મધ નાખતું જવાનું બરાબર, જરૂર હોય એટલું મધ નાખી સેજ ઘટ રહીને એવું રાખજો। પછી એની વટાણા જેવડી ગોળી બનાવવાની છે। કેવડી? વટાણા હોય ને નાના એવડી ગોળી બનાવીએ, નાની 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 ગોળી બનાવીને સૂકવી દેવાની। એમ થાય કે હવે સુકાઈ જાય પછી તમારે સવાર, બપોર અને સાંજ એક ગોળી મોઢામાં એને મમડાવવાની છે, મતલબ મોઢામાં એને ચગરવાની છે। હું એમને ઉતારી નથી દેવાનું, થોડીક વાર આમ ચગરવાની છે, બધી વ્યવસ્થિત મમડાઈ જાય, પૂરી ચગરાઈ જાય વ્યવસ્થિત ગોળી, પછી ઉપરથી થોડુંક ગરમ પાણી પી લેવાનું છે। આવું 3 ટાઈમ કરવાનું છે, સવાર, બપોર ને સાંજ। આ રીતે સામાન્ય પ્રયોગ છે મિત્રો, આવા સામાન્ય પ્રયોગથી તમને ઉધરસમાં 100% રિઝલ્ટ મળશે અને બધી જ વસ્તુ નોર્મલ છે, કોઈને ગરમ પણ નહીં લાગે બરાબર, એવી વસ્તુ જબરજસ્ત છે અને આનાથી ઘણા લોકોને સુંદર ફાયદો ઉધરસમાં થયો છે। મિત્રો મારી ખાસ વિનંતી એ પણ છે કે અત્યારે આ વિડીયો શેર કરજો। એનું કારણ એ છે કે આ સિઝન એવી ચાલુ છે કે જેને હિસાબે ઘણાને લોકોને ઉધરસ અને કફનો પ્રશ્ન છે, એ લોકોને આ ખાસ ઉપયોગી મિત્રો થશે। તમારો ખૂબ ખૂબ આભાર મિત્રો। જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ।